विद्यार्थी मित्रों नमस्ते। आग अपने संकरण की बात करी थी, आकार की बात करेली। विद्यार्थी मित्रों खूबज इम्पोर्टंट पॉइंट है, संकरण नक्की करने रीत पूछी सके तमने। दाखला तरीके बी एफ थ्री में क्या प्रकार संकरण है आवड़ू जी। संकरण पर आकार पन पूछी सके, एंगल पन पूछी सके, बंद लंबाई पन पूछी सके। विद्यार्थी मित्रों तो खास ध्यान में रखो, आज बात करिए आण्विक कक्षकवाद एटले के मोलिकुलर ऑर्बिटल थियरी। आण्विक कक्षकवाद की बात करिए तो आण्विक कक्षकवाद ईस्वी सन 1932 में एफ होंड अने आर एच मुलिकने विकसावेलो हतो। तेणे दर्शाव्यू के परमाणुना जेम इलेक्ट्रॉन जुदी जुदी कक्षाओं में गोठवाय छे, एटले के परमाणिक कक्षक में गोठवाय छे, तेवी ज रीते अणुमां रहेला इलेक्ट्रॉन पण आण्विक कक्षक में गोठवाय छे। बीजी वस्तु एने कीधी छे, तुलनात्मक ऊर्जा अने योग्य सम्मिति धरावती परमाणिक कक्षक सम्मिश्रण थईने ज आण्विक कक्षकनी रचना बनावे। त्यारबाद वात करे त्रीजो पॉइंट, जयरे परमाणिक कक्षकना इलेक्ट्रॉन एक केन्द्रनी असर पामे छे, तेम आण्विक कक्षक बे के तेथी वधारे केन्द्रथी असर पामे छे। बीजी वस्तु ध्यान में राखजो के आम परमाणिक कक्षक एक केन्द्रीय होय छे, जयरे अणु बहुकेन्द्रीय होय छे। कारण के अणु क्यारे बने कहेवाय तो बे के तेथी वधु परमाणु भेगा थाय त्यारे अणु कहेवाय। तो एनथी बनती रचना आण्विक रचना छे। तो याद रखो परमाणु कक्षक योग्य समिति योग्य ऊर्जा धरावती हे, सम्मिश्रण थे एटली कक्षको भेगी थे, जेटली भेगी थे एटली कक्षको आण्विक कक्षकनु निर्माण करते। तो अँ लिखे चौथा पॉइंट में, रचायेली आण्विक कक्षकनी संख्या और संयोजती परमाणु कक्षकनी संख्या सरखी हो, जयरे बे परमाणु कक्षको संयोजाय त्यारे बे आण्विक कक्षको रचाय। एक ने बंद कारक आण्विक कक्षक एटले सिग्मा अने बीजा ने बंद प्रतिकारक आण्विक कक्षक एटले सिग्मा स्टार तरीके ओळखाय छे। विद्यार्थी मित्रों त्यार बाद वात करिए, बंद कारक आण्विक कक्षकनी ऊर्जा हमेशा बंद प्रतिकारक आण्विक कक्षक करता ओछी होय छे, जेनाथी तेनी स्थायीता नक्की थाय छे। मतलब बंद कारक आण्विक कक्षकनी स्थिरता प्रतिबंधकारक अथवा के बंद प्रतिकारक आण्विक कक्षक करता हमेशा ओछी होय छे, एटले स्टेबल वधु होय छे। जेम परमाणु में केन्द्रनी आसपास इलेक्ट्रॉन संभाव्यता वहेंचणी परमाणिक कक्षक वडे दर्शावाय छे, तेम आण्विक कक्षक पासे परमाणु अणु में केन्द्रना समूहनी आसपास इलेक्ट्रॉन संभाव्यता वहेंचणी आण्विक कक्षक वडे दर्शावाय छे। परमाणिक कक्षकोनी जेम आण्विक कक्षक पण हाउबाउनो सिद्धांत, पोलीनो निषेधनो सिद्धांत, हुंडना नियमनु पालन करे छे। विद्यार्थी मित्रों आ एमओ थियरीना टोटल 7 पॉइंट रजू कर्या था। फरीथी वात करतो एक वात, पहला पॉइंट नी अंदर एने एवुं कीधुं छे के जेम परमाणुमां रहेला इलेक्ट्रॉन जुदी जुदी परमाणिक कक्षकमां गोठवाय छे, तेम अणुमां रहेला इलेक्ट्रॉन आण्विक कक्षकमां गोठवाय छे। बीजो पॉइंट कीधो छे, तुलनात्मक ऊर्जा अने योग्य सम्मिति धरावता परमाणिक कक्षको भेगा थईने आण्विक रचना बनावे, आण्विक कक्षकनी रचना करे छे। परमाणिक कक्षकना एक केन्द्रनी असर पामे छे, ज्यारे आण्विक केन्द्र कक्षको ए एक करता वधु केन्द्रो धरावतो होवाने कारणे ते वधु केन्द्रथी असर पामे छे। तेथी परमाणिक कक्षक एक केन्द्रीय होय छे, ज्यारे अणुनी वात करे तो ए बहुकेन्द्रीय होय छे। केवी रीतना, धारो के हुं हाइड्रोजननी वात करूँ, खाली हाइड्रोजन लखूँ तो एनी 1s1, ज्यारे हुं H2 लखूँ छूँ त्यारे बे हाइड्रोजननी वच्चे इलेक्ट्रॉन गोठवाये छे, आ गोठवाये छे अने हाइड्रोजन बने छे। तो मतलब आ बे केन्द्रोनी असर हेठळ छे, आ एक ज केन्द्र छे हाइड्रोजन, समझाई ने। तो आपणे जाणीए छीए के आ केन्द्र छे प्रो प्लस, अहींया एक हाइड्रोजननुं केन्द्र एक ज छे, ज्यारे बे हाइड्रोजन लईए तो एमनी वच्चे इलेक्ट्रॉननुं आकर्षण बळ छे ए बे केन्द्रोनी असर हेठळ छे। ત્રણ પરમાણુ ભેગા થશે, ત્રણ હશે। તો કહેવાનો મતલબ એ છે કે હંમેશા યાદ રાખજો પરમાણિક કક્ષક એક કેન્દ્રીય હોય છે, જ્યારે આણ્વીય કક્ષક બહુકેન્દ્રીય હોય છે। ચોથા પોઈન્ટની અંદર કીધું છે, આણ્વીય કક્ષકની સંખ્યા સંયોજતા પરમાણિક કક્ષકની સંખ્યા જેટલી હોય છે। બે પરમાણિક કક્ષક સંયોજાઈને ભેગી થાય તો બે આણ્વીય કક્ષકનું નિર્માણ કરે છે, જેમાં એક સિગ્મા અને બીજું સિગ્મા સ્ટાર, એટલે સિગ્મા એટલે બંધકારક આણ્વીય કક્ષક અને સિગ્મા સ્ટાર એટલે પ્રતિબંધકારક આણ્વીય કક્ષક અથવા બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક પણ ઘણા લોકો બોલે છે। ત્યારબાદ વાત કરીએ એના પછીનો પોઈન્ટમાં એણે કીધેલું છે વિદ્યાર્થી મિત્રો કે બંધ આણ્વીય કક્ષકની ઊર્જા હંમેશા પ્રતિબંધકારક આણ્વીય
કક્ષકની ઊર્જા કરતાં ઓછી હોય છે, એટલે કે સિગ્માની સ્થિરતા વધુ હોય છે. જેમ પરમાણુના કેન્દ્રની આસપાસ ઇલેક્ટ્રોન સંભાવ્યતા વહેંચણી પરમાણુની કક્ષક વડે દર્શાવાય છે, તેવી રીતના અણુની આણ્વિક કક્ષક પાસે અણુમાંના કેન્દ્રના સમૂહની આસપાસ ઇલેક્ટ્રોન સંભાવ્યતા વહેંચણી આણ્વિક કક્ષક વડે દર્શાવાય છે. પરમાણુ કક્ષકની જેમ આણ્વિક કક્ષકો પણ હાવભાવનો નિયમ, પોલીના નિષેધનો સિદ્ધાંત અને હુનના નિયમનું પાલન કરે છે. આપણે ભણી ગયા છે, હાવભાવનો નિયમ સિદ્ધાંત એવું કહે છે કે હંમેશા નીચી ઊર્જા ધરાવતી કક્ષકમાંથી ઇલેક્ટ્રોન ભરાયા બાદ ઊંચી ઊર્જા ધરાવતી કક્ષકમાં દાખલ થાય છે. પોલીનો નિષેધનો સિદ્ધાંત એવું કહે છે કે જે કક્ષકો છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય એની વાત કરેલી છે. એસ કક્ષકની અંદર વધુમાં વધુ 2 ઇલેક્ટ્રોન, પી કક્ષકની અંદર વધુમાં વધુ 6 ઇલેક્ટ્રોન, ડી કક્ષકની અંદર વધુમાં વધુ 10 ઇલેક્ટ્રોન સમાઈ શકે છે અને એફની અંદર 14 ઇલેક્ટ્રોન. પરમાણુ કક્ષકની વાત કરું, તેવી રીતના આણ્વિક કક્ષકમાં પણ નક્કી કરવામાં આવેલું છે. પ્રત્યેક આણ્વિક કક્ષકની અંદર 2 ઇલેક્ટ્રોન સમાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ હુનના નિયમનું પાલન પણ કરવાનું છે. હુનનો નિયમ એવું કહે છે કે ભાઈ સમાન ઊર્જા ધરાવતી કક્ષકો છે તેમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી હંમેશા ક્રમિક કરવામાં આવે છે. બરાબર, તો આમાં પણ ક્રમિક જ કરશું, ત્યારબાદ જ ઊંચી ઊર્જા ધરાવતી કક્ષકમાં દાખલ થશે. ત્યારબાદ વાત કરીએ, આ એમો થિયરી થઈ, સમજીએ શું કહેવા માંગતા હતા. તો અહીંયા જોઈએ, સૌથી પહેલાં 2 મેં ઓલરેડી વનેશ કક્ષકો ડ્રો કરેલ છે. આ 2 વનેશ કક્ષકો ડ્રો થઈને ભેગી થશે, એક આ બાજુના ભાગમાં અને એક આ બાજુના ભાગમાં. 2 મેં આણ્વિક કક્ષકની રચના કરી. નીચેના ભાગને હું સિગ્મા કહું અને ઉપરના ભાગમાંને સિગ્મા સ્ટાર કહું. સિગ્મા એટલે બંધકારક આણ્વિક કક્ષક, એટલે કે BMO, અને સિગ્મા સ્ટાર એટલે ABMO, બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક. આ 2 મિશ્રણ થશે ત્યારે, હું તમને સિમ્પલ શબ્દોમાં સમજાવું, બંધકારક આણ્વિક કક્ષક કોને કહેવાય એ સમજીએ પહેલાં. બંધકારક આણ્વિક કક્ષક એટલે, ધારો કે આ 2 તરંગ વિધેયો છે. આ 2 તરંગ વિધેયનો સરવાળો, અને તરંગ વિધેય ψ1 અને બીજાનું તરંગ વિધેય ψ2 કહીએ, જ્યારે આ બંનેનો સરવાળો કરવામાં આવે ત્યારે મૂલ્ય કંઈક વધુ જ મળશે, ψ1 મળશે. તો આપણે એમ કહી શકાય કે ધારો કે આ 2 ભેગા થશે, ઓવરલેપિંગ થશે, કારણ કે બંને બાજુ પ્લસ પ્લસ છે. ઓવરલેપિંગ થાય ત્યારે આ મોટો અણુ બની જશે, એટલે બંધમાં ભાગ લીધો છે. તો એ બંધકારક આણ્વિક કક્ષક અને એનર્જી વધુ રિલીઝ કરી દેશે, એટલે આની પાસે એનર્જી રહેશે નહીં, એટલે સ્ટેબલ છે. તો હોવી જોઈએ એટલી એનર્જી, આ એનર્જીનો ક્રમ છે, યાદ રાખજો, હોવી જોઈએ એટલી, પણ એનાથી નીચે જતી રહેશે એનર્જી લેસ્ટ દૂર કરીને, સમજાય છે. તો બંધકારક આણ્વિક કક્ષક જ્યારે રચના બને ત્યારે જે વનેશ કક્ષકની ઊર્જા કરતાં એની ઊર્જા કેવી થઈ જશે, નીચે. આ ધ્યાનમાં રાખજો. પછી આને આપણે એમ કહી શકાય ψ1 છે અને આને ψ2 છે, બંને એકબીજા વચ્ચે પ્રત્યે અપાકર્ષણ થાય છે, જેના કારણે બંધનું નિર્માણ થતું નથી, પણ તેમની વચ્ચે માઇનોર પ્રમાણમાં આકર્ષણ બળ રહેલું છે, તેથી જકડાઈને રહે છે. તો આને કહેવાય પ્રતિબંધકારક આણ્વિક કક્ષક, જેની વચ્ચેના ભાગમાં નોડ રહેલો છે, એટલે કે જ્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના 0 છે, એને શું કહી શકાય, નોડલ સમતલ તરીકે ઓળખાય. તો એ નોડ પણ રહેલો છે. તો યાદ રાખજો, ખાસ આ રીતના દોરવામાં આવે, મેં વનેશ 2 કક્ષકો ભેગી કરી તો 2 આણ્વિક કક્ષકનું નિર્માણ થયું, અને યોગ્ય સમમિતીય રચના ધરાવતી રચના નિર્માણ થયું. નીચે સિગ્મા છે, ઉપર સિગ્મા સ્ટાર છે, એક બંધકારક અને એક પ્રતિબંધકારક આણ્વિક કક્ષકની રચના કરી. પ્રતિબંધકારક કરતા નીચે સિગ્મા છે, એટલે કે બંધકારક આણ્વિક કક્ષકની ઊર્જા કેવી છે, ઓછી. આમ જઈએ તો ઊર્જાનું શું થાય છે, વધારો. તો આની પાસે ઊર્જા ઓછી છે, એટલે આમ મોર સ્ટેબલ છે સિગ્મા. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો હવે કેટલીક ચિતાર આકૃતિ ડ્રો કરીએ દરેક પર અણુની. આખી દુનિયા જ્યારે ઓનલાઈન થઈ રહી છે, નવી ટેકનોલોજી નવી લાઇફસ્ટાઇલ સાથે સંલગ્ન થઈ રહી છે, અને વર્ક ફ્રોમ હોમ જ્યારે નોર્મલ બની રહ્યું છે, ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ, ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ. અને આ એપ ખાસ કરીને ધોરણ 9-12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, JEE મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે. તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો. આપણે
ટોટલ બે વિશે ભણશું આપણે. આણ્વીય કક્ષકનો ડાયાગ્રામ આપણે ટોટલ બે યાદ રાખવાના છે. એક એવા અણુનું કે જેની અંદર 14 ઇલેક્ટ્રોન કરતાં વધુ હોય એની ચિતાર આકૃતિ આ યાદ રાખવાની છે, અને એક 14 કરતાં ઓછો હોય તો એની ચિતાર આકૃતિ આ યાદ રાખવાની છે. સૌથી પહેલાં વાત કરીએ પરમાણીય કક્ષકની, વાત કરીએ પરમાણીય કક્ષકના ઉર્જાનો ક્રમની વાત કરીએ તો 1s કરતાં 2sની ઉર્જા વધુ, 2s કરતાં આપણે એમ કહી શકાય 2pની, 2p કરતાં 3s, 3s કરતાં 3pની, હાવભાવના નિયમમાં ભણ્યા હતા 3p કરતાં 3dની, 3d કરતાં 4s, આવી રીતના આપણે ભણતા ગયા હતા ઓલરેડી, ખ્યાલ આવે છે. તો આ ઉર્જાના ક્રમને આધારે આપણે નક્કી કરવામાં આવે છે. તો એવી જ રીતના ઓલરેડી ચિતાર આકૃતિમાં પણ અહીંયા આણ્વીય કક્ષકની અંદર પણ ઉર્જાના ક્રમને આધારે ગોઠવવામાં આવે છે. જો 14 કરતાં ઓછા ઇલેક્ટ્રોન હશે તો પહેલી કક્ષા સૌથી ઓછી ઉર્જા ધરાવતી કક્ષક સિગ્મા 1s, એના પછી વધુ ઉર્જા ધરાવતી સિગ્મા સ્ટાર 1s, એના કરતાં વધુ સિગ્મા 2s, એના કરતાં વધુ સિગ્મા 2s સ્ટાર. પછી વાત કરીએ પાઈ 2px, એના કરતાં વધુ પાઈ 2px બરાબર પાઈ 2py. આ બંનેની ઉર્જા કેવી છે? ઇક્વલ છે લગભગ. એના કરતાં વધુ વાત કરીએ તો આપણે અહીંથી અહીંયા તરફ છે વિદ્યાર્થી મિત્રો, એના કરતાં વધુ વાત કરીએ તો સિગ્મા 2pz, એના કરતાં વધુ પાઈ સ્ટાર 2px બરાબર પાઈ સ્ટાર 2py. થોડીક લખવામાં મિસ્ટેક છે અહીંયા મિત્ર, ખાસ ધ્યાનમાં રાખજો, પણ તમને અહીંયા બતાવી દઉં છું તમને ડાયાગ્રામની અંદર એટલે ખ્યાલ આવી જશે. થોડીક આકૃતિ મોટી કરીએ. હવે જોઈએ, સૌથી પહેલાં તમે જુઓ, થોડીક નીચે કરવી પડશે, ઓકે થોડીક નીચે, ઓકે. જો સૌથી પહેલાં સિગ્મા 1s અહીંયા દેખાય છે, નીચેથી ઉપરની તરફ જાઓ તો ઉર્જામાં શું થાય? વધારો. તો સૌથી ઓછી ઉર્જા ધરાવતી સિગ્મા 1s, એના કરતાં વધુ સિગ્મા 2s, એના કરતાં સિગ્મા સ્ટાર 1s, એના કરતાં વધુ છે સિગ્મા 2s, એના કરતાં વધુ સિગ્મા સ્ટાર 2s, એના કરતાં વધુ પાઈ 2px બરાબર પાઈ 2py. બંનેની ઉર્જા સમાન છે. પછી સિગ્મા 2pz, જે અહીંયા ઓલરેડી એણે લખ્યું છે સિગ્મા 2pz. ત્યારબાદ વાત કરીએ પાઈ સ્ટાર 2px બરાબર પાઈ સ્ટાર 2py, અને લાસ્ટમાં સિગ્મા સ્ટાર 2pz. ક્યારે? જ્યારે 14 કરતાં કે 14 કરતાં ઓછા ઇલેક્ટ્રોન હોય તેવા અણુ માટે આ ચિતાર આકૃતિ ધ્યાનમાં રાખવાની. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ એટલા માટે યાદ રાખવાની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આના આધારે તમને બંધ ક્રમાંક, સ્થિરતા, ચુંબકીય ગુણધર્મ વિશે પૂછી શકે છે, તો આના આધારે તમે જવાબ આપી શકશો. ત્યારબાદ વાત કરીએ 14 કરતાં વધુ હોય તો બસ આ જ રીતના ક્રમમાં છે, અહીંયા સુધી તો કોમન છે બંનેમાં, બરાબર. જે આ છે સિગ્મા 1s, સિગ્મા સ્ટાર 1s, સિગ્મા 2s, સિગ્મા સ્ટાર 2s, અહીંયા વાત કરીએ તો સમજીએ જે થાય છે ફેરફાર એ અહીંયા છે. અહીંયા તો આપણે એમ કહીએ છીએ 14 કરતાં ઓછો હોય, 14 કે 14 કરતાં ઓછા હોય તો પાઈ 2px બરાબર પાઈ 2py કરતાં સિગ્મા 2pz કક્ષકની, આણ્વીય કક્ષકની ઉર્જા વધુ હતી. જ્યારે 14 કરતાં વધી જાય તો અહીંયા સિગ્મા 2pz કરતાં પાઈ 2px બરાબર પાઈ 2pyની સ્થિરતા ઓછી થાય છે અને ઉર્જા વધી જાય છે. તો બસ આ ધ્યાનમાં રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે ચિતાર આકૃતિ યાદ હોય તો આપણે કેટલાક ઉદાહરણ દ્વારા સમજીએ. સૌથી પહેલા એક આપણને આપેલ છે બોરોન B2ની, તો બોરોનનો પરમાણીય ક્રમાંક આપણે જાણીએ છીએ કેટલો છે? 5, બરાબર. તો ઇલેક્ટ્રોન અટના 1s2, 2s2 અને 2p1 થશે. તો મેં ચિતાર આકૃતિ અહીંયા દોરેલ છે ઓલરેડી, તમને સમજવાની ટ્રાય કરીએ આપણે. એક અહીંયા છે ને એક આ છે, તમે ચેક કરો. પહેલાં હું નીચે દોરું છું અહીંયા ખાલી મેં અહીંયા 1s દોરું, એક બોરોનની આણ્વીય કક્ષક, અહીંયા બોરોનની પરમાણીય કક્ષક, અહીંયા B2ની આણ્વીય કક્ષક. તો 1s અહીંયા મેં દોરી છે, પછી અહીંયા 2s દોરું, અહીંયા 3 રાઉન્ડ કરું છું 2px, 2py અને 2pz. એવી રીતના અહીંયા બીજા બોરોન માટે, સમજાય છે? તો અહીંયા 1s, અહીંયા 2s, અહીંયા 3, 2pz. સમજો આ 1s ની અંદર બે ઇલેક્ટ્રોન છે આપણે જાણીએ છીએ, કારણ કે ઇલેક્ટ્રોન અટ્ટામાં 2 1s2, 2s2 અને 2p1 છે. તો અહીંયા બે ઇલેક્ટ્રોન હું ટપકા દ્વારા દર્શાવું છું, બે ઇલેક્ટ્રોન અહીંયા તમારે એરા દ્વારા દર્શાવવાનું છે.
જે આમાં દર્શાવેલા છે, વિરુદ્ધ સ્પિન ધરાવતા, અને એક અહીંયા આપેલ છે. બરાબર, એ રીતના અહીંયા બે છે, અહીંયા બે છે ઇલેક્ટ્રોન. અલગ કલર લઈએ એટલે ખ્યાલ આવે. અહીંયા એક છે, બે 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 બે. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? હવે આ ભેગા થઈને બે પરમાણીય કક્ષક ભેગી થઈને બે આણ્વિક કક્ષક બનાવી, બે પરમાણીય કક્ષક ભેગી થઈને બે આણ્વિક કક્ષક બનાવી, જેમાં નીચેની ઊર્જા સિગ્મા અને ઉપરની ઊર્જા હંમેશા શું આવશે? સિગ્મા સ્ટાર. સિગ્મા અને સિગ્મા સ્ટાર જે કક્ષકો ભેગી થઈ એનું નામ આપવામાં આવે, સિગ્મા વન એસ, અહીંયા સિગ્મા સ્ટાર વન એસ, સિગ્મા ટુ એસ, સિગ્મા સ્ટાર ટુ એસ. યાદ રહેશે? તો એ મેં દર્શાવેલ છે અહીંયા સિગ્મા ટુ એસ, સિગ્મા સ્ટાર ટુ એસ. તો અહીંથી દર્શાવેલ છે, આ તો કોમન છે એટલે કંઈ ધ્યાનમાં લીધું નથી એણે, પણ દર્શાવવાનું છે તમારે. પછી હું તમને ખાલી એટલો ભાગ દોરીને બતાવું, એટલો ભાગ જોઈએ. આ બાજુ આપણે એમ કહી શકીએ આની ટૂંપી ત્રણ કક્ષકો હતી, એક બે ત્રણ, આની પણ ત્રણ હતી કક્ષકો. વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલાં બોરોનની પરમાણીય ક્રમાંક ટોટલ બી ટુની વાત કરીએ તો ટોટલ ઇલેક્ટ્રોન કેટલા થઈ ગયા? 10. તો 14 કરતાં ઓછા છે. 14 કરતાં ઓછા હોય તો ધ્યાનમાં રાખજો નીચે બે ઠાઉન્ડ આવશે, બે લાડવા આવશે અને પછી એક લાડવો આવશે. 14 કરતાં ઓછા હશે તો આ યાદ રાખજો. બાકી તો કોમન છે, બે લાડવા અને ઉપર પણ એક લાડવો. જેની અંદર વાત કરીએ, અહીંયા ટૂપી એક્સ અને ટૂપી એક્સ સમિશ્રણ થઈને પાઈ ટૂપી એક્સ બનાવે છે અને પાઈ ટૂપી પાઈ સ્ટાર ટૂપી એક્સ બનાવે છે. યાદ રાખજો અહીંયા શું આવશે? પાઈ ટૂપી વાય, વાય વાય ભેગી થઈને, અને બંનેની ઊર્જા કેવી છે? ઇક્વલ. ત્યારબાદ વાત કરીએ આપણે, એમ કહી શકાય સિગ્મા ટૂપી ઝેડ અહીંયા બનાવે છે, એ રીતના પાઈ સ્ટાર ટૂપી એક્સ બરાબર અહીંયા એક્સ અને આ વાય, પાઈ ટૂપી વાય, અહીંયા સિગ્મા સ્ટાર ટૂપી ઝેડ બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાનમાં રાખજો કે ઇલેક્ટ્રોન કેવી રીતના ગોઠવાય છે એને સમજીએ. ધારો કે અલગ પેન લઈએ આપણે, બ્લેક લઈએ. એક ઇલેક્ટ્રોન અહીંયા હતો, એક ઇલેક્ટ્રોન અહીંયા હતો, ટોટલ બે ઇલેક્ટ્રોન છે. તો અહીંયા હાવ હુંડના નિયમનું પાલન કરશે કે ભાઈ વિરુદ્ધ સ્પિન પહેલાં સૌથી પહેલાં સમાન ઊર્જા ધરાવતી કક્ષકો બે છે તો પહેલાંમાં ક્રમિક જશે, પહેલાંમાં જશે પછી બીજામાં જશે, તો બે ઇલેક્ટ્રોન સમાન આના આધારે. તો હવે ચેક કરીએ અહીંયા સૌથી પહેલાં આ ચિતાર આકૃતિથી આના ઉપરથી શું માહિતી મળી શકે. તો સૌથી પહેલાં એને લખ્યું છે કે કે સ્ટાર. કે કે સ્ટાર એટલે વન એ સિગ્મા વન એસ ટુ, અને સિગ્મા સ્ટાર વન એસ ટુને એણે કે કે સ્ટાર કીધું. કે કક્ષક અને કે આપણે ભણી ગયા છે, બે ભેગી થઈને કે કે સ્ટાર બનાવે છે એવું લખ્યું છે, બસ બીજું કશું નથી. પછી ઊર્જા એની કરતાં વધુ સિગ્મા ટુ એસ ટુ, બે ઇલેક્ટ્રોન સમાયેલા છે. પછી સિગ્મા સ્ટાર ટુ એસ ટુ, બે ઇલેક્ટ્રોન સમાયેલા છે. પાઈ ટુપી એક્સ, પાઈ ટુપી એક્સમાં એક અને પાઈ ટુપી વાયમાં એક. તો આ રીતના 10 હાલ છે એ આણ્વીય કક્ષક આણ્વીય કક્ષકો દોરેલા છે, એની અંદર ઇલેક્ટ્રોન આ રીતના ગોઠવેલા છે. હવે બંધ ક્રમાંક માટે આપણે વાત કરીએ, બંધ ક્રમાંક માટેનું સૂત્ર યાદ રાખજો ખાસ વિદ્યાર્થી મિત્રો, એન બી માઇનસ એન એ બાય ટુ, જ્યાં એન બીનો મિનિંગ થાય છે બંધ કારક આણ્વીય કક્ષક, બંધ કારક આણ્વીય કક્ષક, અને અહીંયા એન એનો મતલબ થાય છે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક. એટલે જો ઇંગ્લિશ ખ્યાલ હોય તો બી એમ ઓ અને આ છે એ બી એમ ઓ માં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. તો સૌથી પહેલાં વાત કરીએ એન બીમાં કેટલા છે, ચેક કરીએ બંધકારકમાં કેટલા છે. તો આ બંધકારક છે, સ્ટાર વગરની હોય બંધકારક હોય, બે ઇલેક્ટ્રોન, અહીંયા ચાર ઇલેક્ટ્રોન, આમાં તો ખાલી છે બરાબર. તો આપણે એમ કહી શકાય ટોટલ કેટલા છે બંધકારકમાં? બે બે ચાર, બંધકારકની અંદર ચાર અને વન એસ ટુ બાકી રહી ગયા, જો અહીંયા નીચે છે નથી દર્શાવ્યા. તો આમાં ગણી શકાય તો ચાર ને બે કેટલા થશે? છ. તો છ માઇનસ, હવે અહીંયા સિગ્મા વન એસ ટુ સ્ટાર છે એમાં પણ કેટલા ઇલેક્ટ્રોન છે? બે. તો એ બે ગણવાના પ્રતિબંધકારક, પછી આના બે પ્રતિબંધકારક, ચાર ઉપર નથી એટલે કેટલા થશે? ચાર ભાંગ્યા બે કરશો એટલે કેટલા મળશે? સિક્સ માઇનસ ફોર એટલે બે ભાંગ્યા બે એટલે એક. તો બોરોન બોરોન વચ્ચે શું હશે? સિંગલ બંધ હશે. તો આ બંધ ક્રમાંક થયો. હવે ચુંબકીય ગુણધર્મની વાત કરવામાં આવે તો ચુંબકીય ગુણધર્મ યાદ રાખજો
હું કહું એ અયુગ્મિત ઇલેક્ટ્રોન હાજર હોય, અયુગ્મિત એટલે સિંગલ, કોઈ કક્ષકની અંદર, આણ્વીય કક્ષકની અંદર સિંગલ હાજર છે, તો અ યાદ રાખો, અ અયુગ્મિત તો અનુચુંબકીય, અયુગ્મિત નથી તો પ્રતિચુંબકીય, સમજાય છે? તો અની વાત કરીએ તો અહીંયા જુઓ તો બે અયુગ્મિત ઇલેક્ટ્રોન હોવાને કારણે આ શું છે, અનુચુંબકીય છે. અનુચુંબકીયને ઇંગ્લિશમાં કહેવાય છે પેરામેગ્નેટિક, સમજાય છે? તો આ થઈ પોઈન્ટ. એના પછી વાત કરીએ આપણે તો મોલિક્યુલર ઓર્બિટલ થિયરીની આધારે શું માહિતી મળી શકે. તો આગળ આપણે ચર્ચા કરી હતી એ પ્રમાણે કે બંધ ક્રમાંક બરાબર 1/2 NB - NA. તો એની અંદર આપણે ભણ્યા કે ભાઈ NB એટલે બંધકારક, NA એટલે પ્રતિબંધકારક આણ્વીય કક્ષક, બરાબર, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા. જો એણે કીધું કે NB કરતાં, સાંભળજો, NB કરતાં NA વધુ હોય તો હું ઉદાહરણમાં આમાં મૂકો કિંમત વધુ છે તો મૂલ્ય કેવું મળવાનું, પોઝિટિવ. પોઝિટિવ અણુ અસ્તિત્વ ધરાવશે એમ કહે છે. પછી વાત કરીએ છે જો NB કરતાં NAની સંખ્યા વધુ હોય તો આપણને કેવું મળશે, અણુ નેગેટિવ મળશે. યાદ રાખજો, ખાસ નેગેટિવ ચાર્જ ધરાવતો હશે. તો આના ઉપરથી આપણે બંધ ક્રમાંકની માહિતી મળી શકે છે આપણને. ત્યારબાદ વાત કરી શકાય એના પછી સ્થાયિતાની વાત કરીએ. જેમ બંધ ક્રમાંકની સંખ્યા વધે, બોન્ડ ઓર્ડર વધે, એટલે કે બંધ ક્રમાંકની સંખ્યા વધે તેમ સ્થિરતા વધે. કાર્બન કાર્બન સિંગલ બંધ, કાર્બન કાર્બન દ્વિબંધ, અને કાર્બન કાર્બન ત્રિબંધમાં મજબૂત બંધ કયા, જે સ્થિર કહી શકાય, તો આ. કારણ કે આપણે એક લાકડીને તોડવા કરતાં 3 લાકડી સહેલાઈથી તોડી શકતા નથી. મતલબ કહેવાનો મતલબ, તમે એક લાકડીને તોડવા બેસો તો તૂટી જશે, 2 લાકડીને એને તોડવા માટે વધુ તાકાત લગાવી પડશે, 3 લાકડીને ભેગી કરશો તો એના કરતાં વધુ તોડવા માટે વધુ ઊર્જા ખર્ચવી પડશે. તો આના ઉપરથી કહી શકાય વધુ સ્ટેબલ કોણ થઈ ગયો, જેનો બંધ ક્રમાંક વધુ છે એ. જો બંધ ક્રમાંક વધુ તો સ્થિરતા વધુ, અને સ્થિરતા હોય તો એનું બંધ વિયોજન ઊર્જા પણ આપણે એમ કહી શકાય વધુ હોઈ શકે. કારણ કે ઊર્જા આપવી પડશે, કેવી, વધુ ખર્ચવી પડશે, વધુ સ્ટેબલ છે એટલા માટે, સમજાય છે વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ વાત કરીએ બંધ ક્રમાંક વધુ જેટલો એટલી બંધ લંબાઈ ટૂંકી થશે. આપણે ભણી ગયા છે કાર્બન કાર્બન વચ્ચે, હું તમને સિમ્પલ શબ્દોમાં સમજાવું, કાર્બન કાર્બન વચ્ચેની બંધ લંબાઈ સિંગલ હતો તો એની અંદર 154 picometers બંધ લંબાઈ હતી, કેટલી, 154. કાર્બન કાર્બન દ્વિબંધ હતા તો એમની વચ્ચેની બંધ લંબાઈ 134 picometers છે. જ્યારે કાર્બન કાર્બન ત્રિબંધ છે તો એમની વચ્ચે 120 picometers બંધ લંબાઈ છે. તો આનો મતલબ એ થયો વિદ્યાર્થી મિત્રો, જેમ બંધ લંબાઈ વધે છે તેમ, સોરી, આપણે એમ કહી શકીએ બંધ ક્રમાંક વધે છે તેમ બંધ લંબાઈમાં શું થાય છે, ઘટાડો. કેમ? તો એસ કેરેક્ટર વધે છે. જેમ એસ કેરેક્ટરનું પ્રમાણ વધે, આપણે આગળ ભણી ગયા સંકરણની અંદર, એસની લાક્ષણિકતા જેમ વધે તેમ હંમેશા યાદ રાખજો આકર્ષણ બળ વધે. કારણ કે એસ ક્યાં છે, કેન્દ્રની સૌથી નજીક છે. આપણે ભણી ગયા એસ કક્ષક ક્યાં છે, કેન્દ્રની નજીક છે, તેથી આકર્ષણ બળ કેન્દ્ર તરફ વધુ હશે, એ સહેલાઈથી મુક્ત થશે નહીં. સમજીએ, કાર્બન કાર્બન સિંગલ બંધ છે તો એની અંદર આપણને કાર્બનનું સંકરણ કયા પ્રકારનું હતું, sp3. કાર્બન કાર્બન દ્વિબંધ હતું ત્યારે એક સિગ્મા બંધ બનાવવાનું છે અને એક પાઇ બંધ, તો આપણે એને કહેતા હતા એનું સંકરણ હશે sp2 પ્રકારનું. અને ત્રીજો પોઈન્ટ આપણે લખતા હતા કાર્બન કાર્બન ત્રિબંધ છે એમની વચ્ચેનું સંકરણ આપણે એમ કહી શકાય sp પ્રકારનું છે. તો અહીં કેરેક્ટરની વાત કરીએ, એસની લાક્ષણિકતા અહીંયા 25% છે, ચોથો ભાગ થાય એસનો, અહીંયા 100ના ત્રીજો ભાગ થાય એટલે 33.33, અને અહીંયા 2 ભાગ થાય તો 50% એસની લાક્ષણિકતા છે, જેની વધુ તે કેન્દ્રની આકર્ષવાની ક્ષમતા વધુ છે, તેથી આકર્ષણ બળ વધુ હોવાને કારણે તેની બંધ લંબાઈમાં શું થાય, ઘટાડો. અને બંધ લંબાઈ ઘટે તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો, ઓલરેડી બંધ સહેલાઈથી તૂટશે નહીં. આ જ વસ્તુ સમજવાની કોશિશ કરીએ. એના પછી વાત કરેલ છે આઈસો ઇલેક્ટ્રોનિક ઘટક સમાન બંધ ક્રમાંક ધરાવે છે અને સમાન ચુંબકીય ગુણધર્મ ધરાવે છે. આપણે ભણી ગયા છે ઓલરેડી આઈસો ઇલેક્ટ્રોનિક, ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય તેવા પદાર્થોના બંધ ક્રમાંક સમાન હોય છે અને ચુંબકીય ગુણધર્મ પણ સમાન હોય છે. જો ઘટકો આંશિક બંધ ક્રમાંક ધરાવતા હોય તેમાં હંમેશા અનુચુંબકીય હોય છે. યાદ રાખજો, આંશિક બંધ ક્રમાંક ધરાવતા હોય, થોડા પ્રમાણ બંધ ક્રમાંક ધરાવતા હોય તો એનું ચુંબકીય હોય. જો બે ઘટકો બંધ ક્રમાંક સમાન હોય
तो अबंधकारक इलेक्ट्रॉनिक संख्या द्वारा स्थायीता नक्की करवामां आवे छे। जो अबंधकारकनी संख्या बंधकारकनी संख्या करता वधारे होय तो अणु अस्थायी होय छे। ए पण आपणे भणी गया नेगेटिव तरफ जशे तो अस्थायी थशे। त्यारबाद वात करीए आपणे विद्यार्थी मित्रों बंध परिबळो, तो आगळ कीधुं तेज रीते बंध लंबाई। बंध लंबाई केवी रीतना नक्की करवामां आवे, त्यारे जे बे परमाणु छे एना केन्द्रने जोड़ता जे अंतर मळे छे तेने बंध लंबाई कहेवाय छे। मैं एम कीधुं के आ एक परमाणु छे, आ बीजो परमाणु छे, एना केन्द्रने हुं जोड़ी दो। आ जोड़ेला भाग छे एना सरेराश मूल्यना मूल्यने आपणे शुं कही शकाय, आपणे बंध लंबाई कहेवाय। त्यारबाद वात करीए बंध लंबाईने असर करता परिबळनी वात करीए तो सौथी पहेला बंध लंबाई शोधवी छे तो एना माटेनुं सूत्र छे डी ए बी, એ લખ્યું છે આર એ પ્લસ આર બી માઇનસ 0.09 ડેલ્ટા ઈએન, ઇલેક્ટ્રોનેગેટિવિટીની તફાવત। એ પરમાણુ આ છે અને બી પરમાણુ આ છે, તો આરની ત્રિજ્યા આર એ અને બીની ત્રિજ્યા આર બી જો જાણતા હો અને બંને વચ્ચેની વિદ્યુતઋણતા જાણતા હોય, આની વિદ્યુતઋણતા આપણે એમ કહી શકાય 3 હોય અને આની વિદ્યુતઋણતા હું એમ કહું કે 1.1 છે, તો એમની વચ્ચેનો તફાવત છે એ લખવાનો 3 - 1.1, તો એના આધારે બંધ લંબાઈ શોધી શકાય। યાદ રાખજો ઉપરથી નીચે તરફ જાઓ, ફ્લોરિન ગતા બ્રોમિન, બ્રોમિન ગતા આયોડિન, અને આમ તો ફ્લોરિન પછી ક્લોરિન બ્રોમિન આયોડિન તરફ જઈએ તો પરમાણીય કદમાં વધારો થાય। પરમાણીય કદ વધે તો સ્વાભાવિક છે કે અંતરમાં શું થશે, વધારો। અંતરમાં વધારો થાય તો બંધ લંબાઈ વધે, તો એચએફ કરતાં એચસીએલ, એચસીએલ કરતાં એચબીઆર અને એચબીઆર કરતાં એચઆઈની બંધ લંબાઈ હંમેશા વધુ હોય છે। તો જેમ બંધ લંબાઈ વધે તો આપણે એમ ભણી ગયા પદાર્થ કેવો થતો જશે, અસ્થિર થતો જશે, મતલબ એની બંધ તોડવા માટે આપવી પડતી ઉર્જા ઓછી ખર્ચવી પડે। તો ધ્યાનમાં રાખજો આવા પોઈન્ટ પણ પૂછી શકે છે। એના પછી વાત કરીએ આપણે પરમાણીય કદ, તો બંધ લંબાઈની વાત કરી, મેં તમને કીધું પરમાણીય કદના સપ્રમાણમાં, પરમાણીય કદ ઉપરથી નીચે તરફ મેં લઈ ગયા તો પરમાણીય કદ વધે તો બંધ લંબાઈમાં શું થયો, વધારો। પછી બંધ ક્રમાંક એ બંધ લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં છે, હમણાં જોયું આપણે સિંગલ બંધમાં 154 પિકોમીટર, દ્રિબંધની અંદર વાત કરીએ તો 134 પિકોમીટર અને અહીંયા ત્રિબંધ દોરેલ છે, સોરી ત્રિબંધની અંદર આપણે એમ કહી શકાય 120 પિકોમીટર બંધ લંબાઈ ધરાવે છે। તો બંધ લંબાઈ ઘટાડો થયો તો આપણે એમ કહી શકાય બંધ લંબાઈમાં ઘટાડો થયો તો બંધ ક્રમાંકની સંખ્યામાં વધારો થયો, બંધ ઓર્ડરમાં, બોન્ડ ઓર્ડર છે, બીઓ એટલે બોન્ડ ઓર્ડર, બી એલ એટલે બોન્ડ લેન્થ। તો બંધ લંબાઈ એસ કેરેક્ટરના વ્યસ્ત પ્રમાણમાં છે એવું લખ્યું છે એણે, તો ખાસ ધ્યાનમાં રાખજો। મેં તમને કીધું હતું કે આની સંકરણ એસપી પ્રકારનું છે, આપણે એમ કહી શકાય એસપી થ્રી પ્રકારનું છે, આની વાત કરીએ તો આપણે એમ કહી શકાય એસપી ટુ પ્રકારનું છે, ફરીથી વાત કરીએ અહીંયા ત્રિબંધ છે, અહીંયા એસપી પ્રકારનું, અહીંયા વાત કરીએ એસપી ટુ પ્રકારનું, આ છે એસપી થ્રી પ્રકારનું। ચેક કરો આમાં એસની લાક્ષણિકતા કોની વધુ, તો આની, જેની વધુ છે એની બંધ લંબાઈ કેવી છે, વધુ। આની એસની લાક્ષણિકતા વધુ છે તો બંધ લંબાઈ કેવી થઈ જશે, ઓછી, ત્રિબંધ છે ઘટી જશે, સમજાય છે। તો આ ધ્યાનમાં રાખવાનું છે, ખાસ અગત્યનો પોઈન્ટ છે। એના પછી વાત કરીએ આપણે તો એ દર્શાવેલ છે અહીંયા ઓલરેડી, એણે જો અહીંયા 25% છે, આની 33.33% છે, અહીંયા 50% છે, તો 50%ની આપણે એમ કહી શકાય એસ કેરેક્ટર વધુ છે। તો બંધ લંબાઈની વાત કરીએ તો બંધ લંબાઈ કેવી થશે, ઓછામાં ઓછી, એરો કર્યો છે કારણ કે આકર્ષણ બળ વધુ છે। બંધ ખૂણો, બે નજીકના બાંધા વચ્ચેના ખૂણાને આપણે શું કહી શકાય, બંધ ખૂણો કહેવાય। બંધ ખૂણો પર અસર કરતા પરિબળોમાં પહેલું સંકરણ છે, જેમ એસ કેરેક્ટર લક્ષણ વધતા બંધ ખૂણો પણ વધે છે। યાદ રાખજો એસ લાક્ષણિકતા જેમ વધે તેમ બંધ ખૂણો વધે, કેવી રીતના, તો આપણે ભણી ગયા છે દાખલા તરીકે ઇથિન વાત કરો, ઇથેનની વાત કરો તો એની અંદર કાર્બન કાર્બન વચ્ચેનો એંગલની વાત કરીએ તો 109° - 28° હતી, અથવા 109.5°, સમજાય છે, આગ હતી। કાર્બન કાર્બન દ્વિબંધ હોય તેમની વચ્ચેનો એંગલ આપણે ભણી ગયા 120°નો હતો, અને આ ઇથાઇનની અંદર વાત કરીએ તો આપણે એમ કહી શકાય 180°નો રેખીય આકાર મળતો, એસપી સંક્રમણ હોય તો રેખીય, આ સમતલ્ય ત્રિકોણ 120°, અને આ સમચતુષ્ફલકીય રચનામાં, તો આપણે એમ કીધું કે એસ કેરેક્ટર કોનું વધુ હતું, આનું, આમથી આમ જઈએ તો એસ કેરેક્ટરમાં શું થાય છે, વધારો, વધારો થયો તો બંધ એંગલમાં શું થયો, વધારો, આ ખાસ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો। એના પછી વાત કરીએ આપણે તો એ ઓલરેડી એને દર્શાવ્યું છે। પછી કિસ્સા નંબર 1, જ્યારે સંકરણ સમાન હોય પણ બંધ કારક પરમાણુ સમાન હોય,
परंतु मध्यस्थ परमाणु और अबंधकारक इलेक्ट्रॉन युग्म जुदा जुदा होय। याद रखो संकरण धारक ए एसपीएसपी प्रकार है पर बंधकारक परमाणु सामन हो परंतु लॉन पेर इलेक्ट्रॉन युग्म के हो जुदा जुदा तरह हमेशा बंद क्रमांक बंद एंगल हमेशा लॉन पेरना व्यस्त प्रमाण में हो लॉन पेरनी संख्या व्यस्त प्रमाण में समझ। एक उदाहरण दीदे सौथी पहला मिथेन वायु है एन एस थ्री वायु है एस टू ओ है आ त्रणनी अंदर संकरण क्या प्रकार है तो एस पी थ्री प्रकार है अपने कीधुँ एमनी वच्चे एंगल की बात करिए तो 109.5 डिग्री और 160 डिग्री केम 160 डिग्री है आप भाई गया है ऑलरेडी नाइट्रोजन आ रीतना गोठवाय है हकीकत में बराबर हो जाए समचतुष्फलकीय आकार में केव हो जाए समचतुष्फलकीय आकार में एनो एंगल के हो जाए 109 डिग्री ने 28 ग्राम परंतु आप भाई गया कि भाई लॉन पेर और बॉन्ड पेर वच्चे अपाकर्षण थवाथी आ अंदर की तरफ एंगल आ बॉन्ड पेर अंदर की तरफ धकेलाय छे तेना कारणे आ मळवो जो 109 डिग्री एंगल 109 डिग्री 28 ग्राम पण एनथी घटीने केटलानो थई जाय छे 160 डिग्री थई जाय एवुं ज वस्तु अहींया छे कारण के लॉन पेर वच्चे अपाकर्षण वधु थाय। विद्यार्थी मित्रों तो आज वस्तु कीधी छे किस्सा नंबर ऑलरेडी 2 नी वात करीए तो જ્યારે સંકરણ સમાન હોય અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા પણ સમાન હોય હવે કીધું છે બાજુના પરમાણુ સમાન હોય પરંતુ મધ્યસ્થ પરમાણુ જુદા જુદા હોય મધ્યસ્થ પરમાણુ કેવા હોય જુદા જુદા જો હવે બધું કીધું સંકરણ સમાન એસપી થ્રી એસપી થ્રી એસપી થ્રી હોય કે એસપી ટુ એસપી ટુ એસપી ટુ હોય અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા અહીંયા શું હતી એક પણ નહોતો અહીંયા તો એક અહીંયા તો બે લોન પેર ઇલેક્ટ્રોન આપણે ઉપર જોયું મિથેનની અંદર એક એમોનિયાની અંદર સોરી મિથેનની અંદર એક પણ લોન પેર ઇલેક્ટ્રોન હતા એમોનિયાની અંદર એક અને એસ ટુની અંદર બે હતા આની અંદર એવું કીધું કે ભાઈ બધાની અંદર લોન પેર ઇલેક્ટ્રોન કેટલા હશે સરખા અને મધ્યસ્થ પરમાણુ અલગ અલગ હોય તો શું કરવું તો બંધ ખૂણો હંમેશા મધ્યસ્થ પરમાણુની વિદ્યુત ઋણતાના સપ્રમાણમાં હોય છે તો આ ખાસ ધ્યાનમાં રાખજો બંધ ખૂણો કોના ધ્યાનમાં રાખવાનો છે વિદ્યુત ઋણતાના સપ્રમાણમાં હોય છે વિદ્યુત ઋણતા જેની વધુ હશે એનો બંધ એંગલ વધુ હશે તો એનું ઉદાહરણ જોઈએ આપણે ધારો કે આપણને એક ઉદાહરણ આપ્યું છે ખાસ અગત્યનો પોઈન્ટ છે એમોનિયા પીએચ થ્રી એસ એસ થ્રી એન્ટીમની ટ્રાઇફ હાઇડ્રાઇડ આ ઘણી વખત પ્રશ્ન પૂછાયેલો છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ખાસ ધ્યાનમાં રાખજો તમે ચેક કરો લોન પેર ઇલેક્ટ્રોન બધાની અંદર એક એક છે બધાની અંદર એક એક છે બધાની અંદર પણ મધ્યસ્થ પ્રમાણ નાઇટ્રોજન અહીંયા ફોસ્ફરસ અહીંયા આર્સેનિક અહીંયા એન્ટીમની છે એની સાથે જોડાયેલા હાઇડ્રોજનની સંખ્યા પણ સરખી છે ઓકે ત્યારે વિદ્યુત ઋણતાનો વાત કરીએ ઉપરથી નીચે તરફ જાઓ તો વિદ્યુત ઋણતામાં શું થાય અહીંથી આ બાજુ ગયા તો વિદ્યુત ઋણતામાં શું થયો ઘટાડો તો બંધ ખૂણો પણ ઘટે છે એને દર્શાવ્યું 160 ડિગ્રી પછી 93 પછી 91 આ મારા ખ્યાલથી 90 ડિગ્રી છે આમાં દર્શાવ્યું નથી સમજાય છે વિદ્યાર્થી મિત્રો એવું જ બીજું ઉદાહરણ દીધું છે એસ ટુ એસ ટુ એસ એસ ટુ એસી અને એસ ટુ ટી તો એની અંદર આપણે ઓક્સિજન સલ્ફર સેલેનિયમ અને ટેલુરિયમ તરફ જતા હંમેશા ઈએનમાં શું થાય છે ઘટાડો થાય તો બંધ ખૂણો બોન્ડ એંગલમાં પણ શું થશે ઘટાડો સમજાય છે વિદ્યાર્થી મિત્રો તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે એના પછી વાત કરીએ આપણે કિસ્સા નંબર 3 ની અંદર જ્યારે સંકરણ સમાન હોય બંધકારક યુગ્મની સંખ્યા સમાન હોય અને મધ્યસ્થ પરમાણુ સમાન હોય પરંતુ બાજુના પરમાણુ જુદા જુદા હોય હવે ત્રીજો કિસ્સો કીધો એમ એની અંદર બધું કીધું સંકરણ સમાન લોન પેર ઇલેક્ટ્રોન સમાન સોરી બંધકારક યુગ્મની સંખ્યા સમાન મધ્યસ્થ પરમાણુ પણ સરખા પરંતુ તેની આજુબાજુ રહેલા પરમાણુની સંખ્યા કેવી હોય જુદી જુદી તે કિસ્સામાં યાદ રાખજો બંધ ખૂણો એ વિદ્યુત ઋણતાના વ્યસ્ત પ્રમાણમાં છે તો આપણને એક ઉદાહરણ આપેલ છે આપણે નીચે જોઈએ છે ઓ એફ ટુ ઓ સીએલ ટુ ઓ બીઆર ટુ ઓ આઈ ટુ તો તમે ચેક કરો મધ્યસ્થ પરમાણુ ઓ ઓક્સિજન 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 બધાની અંદર છે પરંતુ આસપાસમાં એકમાં પહેલામાં ફ્લોરિન છે પછી ક્લોરિન છે પછી બીઆર ટુ છે અને લાસ્ટમાં શું છે આઈ ટુ તમે વિદ્યુત ઋણતા આમથી આમ જાઓ તો ઘટે છે કેવી છે ઘટે છે તો આમથી આમ જશો તો બોન્ડ એંગલમાં શું થશે વધારો આ પોઈન્ટ ખાસ અગત્યના છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આવા પ્રશ્ન પૂછાય છે નીટની અંદર તો આ પોઈન્ટ ખાસ કરજો વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ વાત કરીએ આપણે નોંધ સમમિતિ અણુ કે જેની પાસે અબંધકારક યુગ્મ હોતા નથી અને સમાન સંકરણ હોય તો એના બંધ ખૂણો સમાન હોય છે જેમ કે વાત કરીએ બી એફ થ્રી બી સીએલ થ્રી બી બી આર થ્રી બી આઈ થ્રી જો મધ્યસ્થ પરમાણુ સરખા છે સાંભળજો ચોથો કિસ્સો મધ્યસ્થ પરમાણુ કેવા છે સરખા આસપાસના અણુ અલગ અલગ છે પરંતુ ધ્યાનમાં રાખો અબંધકારક યુગ્મ હોતા નથી એની પાસે નથી ત્યારે આ બધાના બંધ ખૂણા કેવા આવશે સરખા આવશે
ધ્યાનમાં રાખજો. ત્રીજો ચોથો એના પછીનો પોઈન્ટ કીધો છે, ઇથેરિયમ ઓક્સિજન sp3 સંકરણ સાથે બે લોન પેર ધરાવે છે પરંતુ છતાં બંધ ખૂણો 110 ન હોય છે કારણ કે બે આલ્કાઇલ સમૂહ મોટા કદના હોય છે. તો અહીંયા કીધું છે બે લોન પેર ઇલેક્ટ્રોન, તો એમની વચ્ચે અપાકર્ષણ કેવું થવું જોઈએ? મેક્સિમમ થાય, તો આકાર કેવો મળવો જોઈએ? વળેલો. તેમ છતાં એટલે કે 110નો એંગલ હોવો જોઈએ, બરાબર. બંધ ખૂણો 110નો હોય છે, ખાસ ધ્યાનમાં રાખજો, કારણ કે તેમની વચ્ચે શું છે, 102 આલ્કાઇલ સમૂહ છે જે આપણે એમ કહી શકાય ફેલાયેલો છે. તેની આ જે અપાકર્ષણ છે એની અસરને નાબૂદ કરે છે એટલા માટે. તો આ થયા આપણે કેટલાક કિસ્સા, ખાસ અગત્યના છે બોન્ડ એંગલ નક્કી કરવાના. તો પહેલા પોઈન્ટની અંદર ખાસ ધ્યાનમાં રાખજો, બોન્ડ એંગલની અંદર કે સંકરણ સમાન છે, આપણે કીધું છે સંકરણ સમાન છે, બંધકારક પરમાણુ સમાન છે અને મધ્યસ્થ પરમાણુ અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગમાં જુદા જુદા હોય, ત્યારે BA ચલે છે 1/ લોન પેરની સંખ્યા, બરાબર. BA ચલે છે લોન પેરની સંખ્યા, યાદ રાખજો. બીજો કિસ્સાની અંદર કીધું છે આપણને કે જ્યારે સંકરણ સમાન છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા સમાન છે, બાજુના પરમાણુ સમાન છે અને મધ્યસ્થ પરમાણુ જુદા જુદા હોય, ત્યારે બંધ ખૂણો વિદ્યુત ઋણતાના સપ્રમાણમાં છે. ત્રીજા પોઈન્ટની અંદર કીધું સંકરણ સમાન છે, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા સમાન છે, મધ્યસ્થ પરમાણુ સમાન છે પણ તેની આસપાસ રહેલા પરમાણુ જુદા જુદા હોય, તો આપણે એમ કહી શકાય તે તેના વિદ્યુત ઋણતાના વ્યસ્ત પ્રમાણમાં બંધ બોન્ડ એંગલ છે. તો આ ખાસ ધ્યાનમાં રાખજો, વિદ્યુત ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે બોન્ડ એંગલ નક્કી કરવાનો, યાદ રહેશે વિદ્યાર્થી મિત્રો. એના પછી છેલ્લો પોઈન્ટ બે રહ્યા છે, દ્વિધ્રુવીય ચાક માત્ર. દ્વિધ્રુવીય ચાક માત્ર જેને મ્યુ વડે દર્શાવવામાં આવે છે, અણુમાં દ્વિધ્રુવીય ચાક માત્રાનું માપન મ્યુ બરાબર ક્યુ ક્રોસ ડી, જ્યાં ક્યુ આપણે એમ કહી શકાય અહીંયા ક્યુ છે એ વીજભાર છે અને ડી એટલે ડેન્સિટી ઘનતા છે, આપણે એમ કહી શકાય. 1d બાય બરાબર આપણે એમ કહી શકાય 10⁻¹૮ ESU ઇન્ટુ સેન્ટીમીટર છે, 10⁻¹૮ ESU ઇન્ટુ સેન્ટીમીટર થશે. સમકેન્દ્રીય દ્વિપરિમાણીય H2 N2 O2 F2 માટે મ્યુ ઇઝ ઇક્વલ ટુ 0 થશે, એટલે કે અધ્રુવ્ય થાય, કારણ કે એની અંદર વાત કરીએ તો વિદ્યુત ઋણતાનો તફાવત બિલકુલ નથી. વિદ્યુત ઋણતાનો તફાવત ન હોય તો ઇલેક્ટ્રોન કઈ બાજુ ખસશે નહીં, ખસશે નહીં એટલે આ વાઇબ્રેશન થશે જ નહીં બંધ, એટલે શું થશે 0. તો સમકેન્દ્રીય એટલે સરખા કેન્દ્ર ધરાવતા પરમાણુ વચ્ચે હંમેશા બંધ કેવો હોય? અધ્રુવ્ય હોય. મ્યુનું મૂલ્ય કેવું થઈ જાય? 0, યાદ રાખજો. અહીંયા ડી એટલે ડેન્સિટી નથી, મારું મિસ્ટેક છે, ડી એટલે અંતર છે, ક્યુ ઇન્ટુ ડી વીજભાર અને ડી એટલે અંતર. વિષમ કેન્દ્રીય દ્વિપરિમાણીય હોય તેમાં મ્યુ ચલે છે, યાદ રાખજો મ્યુ ચલે છે ડેલ્ટા EN, વિદ્યુત ઋણતાના સપ્રમાણમાં છે. ઉદાહરણ તરીકે HF, HCl, HBr અને HI વચ્ચેની વાત કરવામાં આવે તો ઉપરથી નીચે ફ્લોરિન કરતાં ક્લોરિન, ક્લોરિન કરતાં બ્રોમિન, બ્રોમિન કરતાં આયોડિનની વિદ્યુત ઋણતા કેવી છે? ઓછી છે. વિદ્યુત ઋણતા ઓછી તો મ્યુ કેવો થશે? ઘટતો જશે. સમજાય છે? પછી કીધું બહુપરમાણિક અણુઓની પરિણામી દ્વિધ્રુવીય ચાક માત્રા એ જુદા જુદા બંધોની બંધ ચાક માત્રાના સદિશ સરવાળા જેટલું થાય છે. બહુપરમાણીય હોય, ધારો કે આપણને કીધું છે આગળ ઉદાહરણ દ્વારા સમજીએ, ધારો કે અહીંયા બહુપરમાણીય છે, જુદા જુદા ભાગ છે, C ડબલ બોન્ડ O, આ દિશામાં જેટલું બળ લાગતું હશે ઇલેક્ટ્રોન ખેંચાતા હશે અને આ બાજુ જેટલું ખેંચાતા હશે કારણ કે ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધુ છે. તો આનું ધારો કે હું એમ કહું કે 10 જેટલું બળ લાગે છે અને આ બાજુ પણ 10 જેટલું બળ લાગે છે, તો આ કોઈ અસર જોવા મળશે નહીં, પરિણામી બળ શું થઈ જશે? 0. હું તમને દોરડા ખેંચવાળી વાત કરું, મિડલમાં રૂમાલ મૂકેલો છે અને તમે બંને બાજુ તાકાત સરખી છે, હવે ખેંચશે તો રૂમાલ એક કોઈ બાજુ ખસશે નહીં, એટલે પરિણામી બળ મ્યુ ઇઝ ઇક્વલ ટુ 0 થાય તો બંધ કેવો બને? અધ્રુવ્ય બને. મ્યુ નોટ ઇક્વલ ટુ 0 હોય તો બંધ કેવો બનશે? ધ્રુવ્ય બનશે. તો કેટલાક મહત્વના ક્રમ આપેલા છે જે વિદ્યુત ઋણતાને આધારે તમે નક્કી કરી શકો. તો સૌથી પહેલાં NH3, NII3, NBr3, NCl3 અને NF3. તો સૌથી પહેલાં ચેક કરો અહીંયા વિદ્યુત ઋણતા જેમ વધુ છે, ખાસ ધ્યાનમાં રાખજો અહીંયા NH3 પણ અહીંયા લોન પેર ઇલેક્ટ્રોન છે, ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, અહીંયા લોન પેર ઇલેક્ટ્રોન છે, સમજો NH3. અહીંયા તમે ચેક કરો હાઇડ્રોજન કરતાં નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધુ છે, એટલે ઇલેક્ટ્રોન આ બાજુ ખેંચાયેલા છે, તો આ 3 અહીંયા ઇલેક્ટ્રોન ઘનતામાં વધારો થાય, પરિણામી આ લોન પેર ઇલેક્ટ્રોન આપવાની વૃત્તિ વધી જાય, તેથી મ્યુ નોટ ઇક્વલ, એક મિનિટ હો વિદ્યાર્થી મિત્રો, હા મ્યુ નોટ ઇક્વલ ટુ
जीरो थशे, म्यू नॉट इक्वल टू जीरो। हवे समझिए, आ त्रण आपे छे ने एक बाजूथी जाए छे, समझो खास लॉजिकल रीते आनु जवाब खाली क्यू इंटू डी ना आधारे ज आपी शकीए छे, बीजे एके रीते नथी, बराबर। म्यू इज इक्वल टू, पछी वात करीए आपणे बीजो पॉइंट एन आई थ्री छे, धारो कि अहीं आई छे, आई छे, अहीं आई छे અને અહીંયા લોન પેર ઇલેક્ટ્રોન છે। આપણે જાણીએ છીએ કે આઈની વિદ્યુત ઋણતા નાઇટ્રોજન કરતાં ઓછી છે, એટલે ઇલેક્ટ્રોન આપણને કહી શકાય નાઇટ્રોજન તરફ ખેંચે છે, પણ એટલી બધી માત્રામાં નહીં ખેંચાય, કારણ કે હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા અને નાઇટ્રોજન વચ્ચેની વિદ્યુત ઋણતાનો તફાવત મેક્સિમમ હતો, અહીંયા ઓછો છે, એટલે માઇનોર પ્રમાણમાં ખેંચાય, એટલે માઇનોર પ્રમાણમાં દાન કરવાની વૃત્તિ ધરાવે છે, ઓલામાં વધુ જ દાન કરી શકતા હતા। આમાં કેવો છે, એની સાપેક્ષે અહીંયા હું એમ કહું કે ચાર એંગલ દાન કરી શકતા હતા, અહીંયા એની સાપેક્ષે આપણે ત્રણ એંગલ દાન કરી શકશે। હવે સમજીએ, એન બી આર થ્રી, તો સમજીએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા બી આર, બી આરનું 2.8ની આસપાસનું વિદ્યુત ઋણતા છે આપણે એમ કહી શકાય, અને ત્રણની તો એની કરતા ઓલા પણ આપણે એમ કહેતા હતા, અહીંયા હતું 2.0, અહીંયા 2.9, અહીંયા 2.8, તો આમની વચ્ચે ને નાઇટ્રોજનની વાત કરીએ તો, સોરી ફરીથી એક વાત કહી દઉં છું, સમજાવું છું, એન અને આઈ વચ્ચેની વાત કરીએ તો અહીંયા આયોડીનની લગભગ અપ્રોક્સિમેટલી 2.8 હતી વિદ્યુત ઋણતા, અને આની 3 છે, તો ડિફરન્ટ કેટલાનો થયો, 0.2નો। અહીંયા બી આર અને એન વચ્ચે અહીંયા 2.9ની આસપાસ છે, અહીંયા 3 છે, તો તમે ચેક કરો, ખાસ ધ્યાનમાં રાખો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એપ્રોક્સિમેટલી તમે જો 2.9, અહીંયા શું 2.1નો ડિફરન્ટ છે, સમજાય છે, તો 2.1 એટલે અહીંયા જે આપવાની વૃત્તિ છે એ કેવી થઈ જશે, હજી આના કરતાં ઓલા કરતાં ઓછી, આયોડિન હાઇડ્રોજન કરતાં ઓછો આવશે નાઇટ્રોજને, નાઇટ્રોજનની ઉપર ચાર્જ ઓછો થશે તો ઓછો દાન કરશે, સમજી શકાય છે, તો જેટલો ઓછો દાન કરી શકાય એટલો મ્યુ કેવો થશે, ઘટતો જશે, ખાસ ધ્યાનમાં રાખજો। ત્યારબાદ વાત કરીએ તો આપણે એના પછીનો પોઈન્ટ કીધો છે એન સી એલ થ્રી, સીએલ સીએલ સીએલ, વિરુદ્ધ સાઇડ ખેંચાવાની શરૂઆત થશે, સમજાય છે વિદ્યાર્થી મિત્રો, તો વિરુદ્ધ સાઇડ ખેંચાશે તો આ ઇલેક્ટ્રોન આમ જાય છે, પરિણામી બળ શું થઈ જાય, ઝીરો, કારણ કે બધા વિરુદ્ધ દિશામાં ખેંચાય છે, સમજાય છે। ત્યારબાદ વાત કરીએ એન એફ થ્રી, એવી રીતના એન એફ થ્રી પણ વાત કરીએ, પણ અહીંયા જે ફ્લોરિન વધુ ખેંચશે આ બાજુ, તો આ પરિણામી બળ થોડુંક અંદરની તરફ ખેંચાશે, કારણ કે લોન પેર ઇલેક્ટ્રોન, એટલે આપણે એમ કહીશું પરિણામી બળ મ્યુ ઇઝ ઇક્વલ ટુ નો, અહીંયા ઇઝ ઇક્વલ ટુ ઝીરો, પરફેક્ટ મળશે। તો આ રીતના ક્રમ નક્કી કરી શકાય, તો કેટલો ક્રમ આપ્યો છે એ તમારે યાદ રાખવાનો છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે। ચલો એની ઉપયોગિતાની વાત કરીએ, દ્વિધ્રુવીય ચાક માત્રાની, અણુનો આકાર અને ધ્રુવ્યતા નક્કી કરી શકાય છે। પહેલી વસ્તુ, જો મધ્યસ્થ પરમાણુ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતો હોય તો મ્યુ નોટ ઇક્વલ ટુ ઝીરો, જેથી અણુ ધ્રુવ્ય થશે અને અસમમિતિ આકાર ધરાવતો હશે। અને વિદ્યાર્થી મિત્રો, જો મધ્યસ્થ પરમાણુ એક સમાન પરમાણુથી ઘેરાયેલો હશે તો આપણે એમ કહી શકાય, જો મધ્યસ્થ પરમાણુ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતો હોય, મ્યુ નોટ ઇક્વલ ટુ ઝીરો હોય, તો આપણે એમ કહી શકાય તે ધ્રુવ્ય થશે અને અસમમિતિ આકાર ધરાવતો હશે। જો મધ્યસ્થ પરમાણુ એક સમાન પરમાણુથી ઘેરાયેલો હશે તો મ્યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો થશે અને અણુ અધ્રુવ્ય થશે। તો આ ધ્યાનમાં રાખજો, ખાસ મેં હમણાં જ કીધું સીએલ સીએલ હતું, એક જ સરખા કેન્દ્ર ધરાવતું હોય તો મ્યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો થશે। બીજો એના પછીનો પોઈન્ટ લઈએ આપણે, સીસ અને ટ્રાન્સ રચના વચ્ચેનો તફાવત જોઈએ। તો મેં એક સીસવાળી રચના દોરેલી છે, તેમાં જો તમે પરિણામી અસર છે, અહીંયા જો કાર્બન તરફથી વિદ્યુત ઋણતા જે બાજુ વધુ હશે એ તરફ ખેંચાશે, અહીંથી પણ ખેંચાશે, તો અહીંયા તમે ચેક કરો પરિણામી બળ કંઈક આ દિશામાં ખેંચાય છે બંને બાજુ, તો પરિણામી બળ આપણે એક જ દિશામાં ખેંચાશે, તો મ્યુ નોટ ઇક્વલ ટુ ઝીરો થશે, કંઈક મળશે મળશે ને મળશે, બરાબર। પરંતુ અહીંયા તમે ચેક કરો ટ્રાન્સની અંદર અહીંથી પણ તાકાત લગાડે છે, અહીંથી પણ તાકાત લગાડે છે, બંને કેન્દ્રના ભાગમાં ભેગા થાય તો પરિણામી બળ શું થઈ જાય, ઝીરો, અને +1 કહું તો આ બાજુથી -1 લાગુ પડતું હોય તો પરિણામી બળ શું થઈ જાય, ઝીરો, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો। એના પછી વાત કરીએ બેન્ઝીન રિંગના વિસ્થાપનની, દ્વિધ્રુવીય ચાક માત્ર એના બંધ ખૂણા ઉપર આધારિત છે, જેમ બંધ ખૂણો વધે તેમ આપણે એમ કહી શકાય કે મ્યુ વધે દ્વિધ્રુવીય ચાક માત્ર। તો અહીંયા ચેક કરો, સૌથી વાત કરીએ બંધ ખૂણો આનો સૌથી ઓછામાં ઓછો છે, એટલે મ્યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો થશે, અહીંયા બંધ ખૂણો સૌથી વધુ છે, એના કરતાં વધુ બંધ ખૂણો અહીંયા છે, તો મ્યુ ઇઝ ઇક્વલ ટુ, આ તરફ જઈએ આપણે ક્રમ લખીએ, 1-2 ડાયક્લોરો બેન્ઝીન કરતાં 1-3 ડાયક્લોરો બેન્ઝીન અને 1-4 ડાયક્લોરો બેન્ઝીન તરફ જઈએ
तो म्यूमां घटाड़ो थाय अने बंद खूणानो वधारो थाय जोवा मळे छे। तो आ थई द्विध्रुवीय चाकमात्र विशेनी वात। तो खास ध्यानमां राखजो, हवे लास्ट पॉइंट जोई लईए हाइड्रोजन बंद फटाफट। विद्यार्थी मित्रों, हाइड्रोजन बंद लेटिमर अने रोडे बुस द्वारा अपायेलो छे। हाइड्रोजन अने वधु विद्युत ऋणमयी परमाणु वच्चे लागतुं इलेक्ट्रोस्टेटिक आकर्षण बळने आपणे हाइड्रोजन बंद कही शकाय। आपणे एम कही शकाय કે આ અંતર આણ્વીય બળ માત્ર સહસંયોજક અણુઓમાં જ અસ્તિત્વ ધરાવે છે, દ્વિધ્રુવીય આકર્ષણ બળ વડે પણ ઓળખાય છે। કારણ કે બે અણુ વચ્ચે લાગતું આકર્ષણ બળ છે, એમાં આવશ્યક શરત એ છે કે હાઇડ્રોજન વધારે વિદ્યુત ઋણમય તત્વ સાથે સહસંયોજક બંધ વડે જોડાયેલો હોવો જોઈએ, પહેલો પોઈન્ટ। બીજો કીધું તો વિદ્યુત ઋણતાનો તફાવત હંમેશા યાદ રાખજો, વિદ્યુત ઋણીય તત્વનો માટે વધુ વિદ્યુત ઋણમય તત્વ માટે એટલે કે ઇલેક્ટ્રોનેગેટિવિટી માટે તેનું 3 કરતાં વધુ મૂલ્ય હોવું જોઈએ। એવા અણુ કે જેમાં હાઇડ્રોજન એ સીધો જ ફ્લોરિન, ઓક્સિજન અને નાઇટ્રોજન સાથે જોડાયેલો હોવો જોઈએ, તેમાં જ હાઇડ્રોજન બંધ શક્ય બને। કારણ કે એની વિદ્યુત ઋણતા કેટલી છે, 3 કરતાં વધુ। નાઇટ્રોજનની 3 છે, ઓક્સિજનની 3.5 છે અને ફ્લોરિનની 4 છે। હાઇડ્રોજન બંધની પ્રબળતા હંમેશા વધુ વિદ્યુત ઋણમય તત્વની વિદ્યુત ઋણતા પર આધાર રાખે છે। એટલે કે જો વિદ્યુત ઋણતા વધુ હશે એમ હાઇડ્રોજન બંધ વધુ પ્રબળ બનશે, આપણે એમ કહી શકાય। લાસ્ટની અંદર હજી એક વાત કરીએ તો હાઇડ્રોજન બંધના પ્રકારની વાત કરીએ, જેમાં મેં દર્શાવેલ નથી પણ ખાસ વાત ઇમ્પોર્ટન્ટ છે, એમાં આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ અને એક આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ હોય છે। આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ એટલે જ્યારે અણુ વચ્ચે હાઇડ્રોજન બંધ બને છે ત્યારે આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ બને। ધારો કે હું એમ કહું, આ એચ ઓક્સિજન અને એચ વચ્ચે પાણીના બે અણુ વચ્ચે પ્રવર્તતું આકર્ષણ બળ છે, બે અણુ છે, આપણે એમ કહી શકાય, એક એચ અહીંયા દોરું છું, એક એચ અહીંયા દોરું છું, તો આપણે એમ કહી શકાય એક ઓક્સિજન અહીંયા આમની વચ્ચે અને હાઇડ્રોજન વચ્ચે બંધ બને। તો આ જે બંધ બને છે બે અણુ વચ્ચે થયું, હાઇડ્રોજન અને એક બીજા પાણીના અણુ વચ્ચે, તો એને આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ કહેવાય। જ્યારે આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ એક જ અણુમાં જે હાઇડ્રોજન બંધ બનતું હોય તેને આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ કહેવાય। ઉદાહરણ તરીકે વાત કરીએ તો અહીંયા હું ફિનોલ દોરું છું, એના ઓર્થો સ્થાન ઉપર ઓલરેડી ઓક્સિજન ડબલ બોન્ડ ઓ, બરાબર, આમની વચ્ચે શું છે, આકર્ષણ બળ છે, વચ્ચે રહેલું છે। તો આ જે એક જ અણુ વચ્ચે ઓર્થો નાઇટ્રોફિનોલ છે, એક જ અણુ છે એની અંદર છે, તો એમના વચ્ચે જે પ્રવર્તતું આકર્ષણ બળ છે એને શું કહી શકાય, આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ, આંતઃ કરતા આંતર આણ્વીય હાઇડ્રોજન બંધનું, યાદ રાખજો આંતર આણ્વીય હાઇડ્રોજન બંધની વધુ પ્રબળ બંધ છે। તો આ ખાસ પોઈન્ટ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો। તો આ થઈ આપણે એમ કહી શકાય હાઇડ્રોજન બંધ વિશેની માહિતી। હાઈડ્રોજન બંધની વાત કરીએ તો H2O એના જ કારણે સર પ્રવાહી સ્થિતિમાં હોય છે અને એકબીજા સાથે જોડાયેલા હોય છે। આપણે હાઇડ્રોજન બંધના જ કારણે આપણે એમ કહી શકાય કે પાણી જ્યારે એક વાર સ્ટાર્ટ કરીએ ખેંચવાનું તરત બીજો ખેંચાશે, પાછળ ત્રીજો અણુ ખેંચાશે, એટલે મતલબ પાણી સતત ચાલુ રહેશે। તો આપણે આ જ કારણસર ઓલરેડી એમ કહી શકાય હાઇડ્રોજન બંધ પ્રબળ બંધ છે, પણ એટલો બધો પ્રબળ નથી, નિર્બળ બંધમાંથી પ્રબળ બંધ સૌથી વધુ છે। એટલે કે વાંડરવાલ્સ આકર્ષણ બળ, દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ બળ, પ્રેરિત દ્વિધ્રુવીય આકર્ષણ બળ કરતાં હાઇડ્રોજન બંધ વધુ પ્રબળ છે। તો આ ચેપ્ટર આખું પૂરું થયું, આની અંદરથી પૂછાય એવા પોઈન્ટો મેં તમને કીધા છે, એક તો ઉષ્મીય સ્થિરતા પૂછી શકે, આપણે એમ કહી શકાય હમણાં બંધ ક્રમાંક, પછી બોન્ડ ઓર્ડર, કોની બંધ કોની N2O2 આમાંથી કોની સ્થિતા વધુ છે, સમ ઇલેક્ટ્રોનિક સ્પીસીસનું જોડકું કયું સરખું છે, બરાબર, MO થિયરી શું કહે છે, VBT થિયરી શું કહે છે, આ બધું પૂછી શકે છે આની અંદરથી। અને આ ચેપ્ટરમાંથી કમસે કમ 3 પ્રશ્નો પૂછવાની શક્યતા નીટની અંદર છે, તો આ ખાસ આના રિલેટેડ પ્રશ્નો સોલ્વ કરજો। સંકરણ ખૂબ જ પોઈન્ટ અગત્યનો છે, તેના આધારે આકાર સ્થિરતા નક્કી કરવાની વાત કરશે, એંગલની વાત કરશે, તો ખાસ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો। ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ, ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ। લર્ન એપ આપને ઘરે બેઠા
કોચિંગ ક્લાસમાં મળતું શિક્ષણ પૂરું પાડે છે અને આ એપ ખાસ કરીને ધોરણ 9 થી 12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, જેઈઈ મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે। ઓનલાઈન કોર્સમાં જોડાવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી લર્ન એપ ડાઉનલોડ કર્યા બાદ સૌપ્રથમ રજિસ્ટર કરવું, જેમાં તમારું ફૂલ નેમ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તથા તમારો પાસવર્ડ સેટ કરવો। હવે આપને મોબાઈલ પર SMS દ્વારા OTP મળશે તથા ઈમેલ આઈડી પર આવેલ કન્ફર્મેશન લિંકમાંથી તમારું અકાઉન્ટ વેરીફાઈ કરાવવું। ત્યારબાદ એપ્લિકેશનમાં તમારા ઈમેલ આઈડી તથા પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે। લોગિન થયા પછી હોમ પેજમાં સૌપ્રથમ આપનું ધોરણ સિલેક્ટ કરો। તેમાં સિલેક્ટ કરવાથી આપને બેચની વિગતો ઉપરાંત ક્લાસીસ, ટેસ્ટ, સ્ટડી મટીરિયલ તથા બીજી વિશેષ માહિતી જોવા મળશે। એક વખત આ પ્રક્રિયા પૂરી થયા પછી બાય નાવ બટન ક્લિક કરીને આપેલ પેમેન્ટ ઓપ્શન્સમાંથી કોઈ પણ ઓપ્શન જેવા કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા ગૂગલ પે સિલેક્ટ કરીને તરત જ એનરોલ કરી શકો છો। હવે આપની નક્કી કરેલી બેચ ખુલશે। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અને અનુકૂળતા પ્રમાણે આપ નિષ્ણાત શિક્ષકો દ્વારા સમજાવવામાં આવેલ લેક્ચર સેશન્સ જોઈ શકો છો। આ લેક્ચરને વધુ સમજવા માટે PDF મટીરિયલ્સ ડાઉનલોડ કરી શકશો। એક વખત વિષય સમજી લીધા પછી ચેપ્ટર વાઇઝ ક્વિઝ આપીને પોતાની વિષય સમજ ચકાસી શકો છો। અને જો ક્યાંક આપને કોઈ સમસ્યાનો ઉકેલ ના મળે તો ચિંતા ના કરશો, અમારા ઇન્ટરેક્ટિવ લાઇવ ડાઉટ સોલ્વિંગ સેશન્સમાં લાઇવ ચેટ બોક્સ દ્વારા તમારી મૂંઝવણ તરત દૂર કરી શકો છો। તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો।